નમસ્કાર, સ્વાગત છે મારી વાતની અંદર. ક્વેશ્ચન ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ 15 આવી ગયું છે. 15માં થયેલા 2 નવા સુધારા વિશેની માહિતી મેળવીએ. એ પહેલાં ક્વેશ્ચન ટ્રેકર એપ્લિકેશન છે એને આપણે અપડેટ કરી લઈશું. પ્લે સ્ટોરમાં જઈ અને તેને અપડેટ કરી લઈશું. યસ, અહીંયા તમે ક્લિક આપો છો, અહીંયાથી આપણે એને અપડેટ કરી દઈશું. અપડેટ કરી દઈએ છીએ અને ત્યાં સુધીમાં જોઈએ નવા 2 સુધારા. અહીંયા આપણને નવા 2 સુધારા જોવા મળે છે. એમાં સૌથી પહેલો સુધારો એ કયો છે કે યુઝર કેન નોટ માર્ક ઓપન ક્લોઝ ઓન સન્ડે, એટલે કે દૈનિક ટ્રેકિંગની એન્ટ્રી કરતા સમયે જે આપણને મેસેજ આવતો હતો કે તમે આંગણવાડી કેન્દ્ર ખોલ્યું છે કે બંધ છે, તે રવિવારના દિવસે આપણે તેની એન્ટ્રી છે એ કરી શકતા નથી. બીજા નંબરનું છે ફોર્સ ઓપન ક્લોઝ વિલ બી ઇનએફેક્ટિવ ઓન સન્ડે. તમે જો એને કામ કરો છો તો એ બિન અસરકારક રહેશે. રવિવારના દિવસે આ ઓપ્શન છે એ ખુલતું નથી, એટલે કે રવિવારે એ દૈનિક ટ્રેકિંગની એન્ટ્રી છે આપણે કરી શકતા નથી. ચલો રાબેતા મુજબ જોઈએ. ક્વેશ્ચન ટ્રેકર એપ્લિકેશન અપડેટ થઈ ગયું છે. ઉપર આપણે ક્લિક આપીએ છીએ, સરળતાથી એ ખુલી પણ જશે. ઓકે, એવું બનતું હતું કે જ્યારે આપણે ક્વેશ્ચન ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરીએ છીએ એટલે એક મેસેજ છે આપણને આવી જતો હતો કે તમે આંગણવાડી કેન્દ્ર ખોલ્યું છે, બંધ છે, પછી જ તમે આગળની કામગીરી કરી શકતા હતા. તો એ મેસેજ છે એ અહીંયાથી આપણે નીકળી ગયો છે. અહીંયા આપણે દૈનિક ટ્રેકિંગ ઉપર ક્લિક આપો છો, જોઈ શકાય છે કે અહીંયા આપણે ગવ એન્ટ્રી છે એની કરી દીધેલ છે. તો આ આંગણવાડી ખોલ્યું છે કે બંધ છે એ આપણે સવારમાં જ્યારે કામ કરીએ છીએ, સવારે 7 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી દૈનિક ટ્રેકિંગની કે અન્ય કોઈ પણ એન્ટ્રી આપણે કરી શકીએ છીએ. રાતના 12થી સવારના 7 સુધી આપણે કોઈ પણ જાતનું એન્ટ્રી છે કે કામગીરી છે એ કરી શકતા નથી. તો અહીંયા આપણને એ સુધારો છે એ જોવા મળે છે. મૂળ કહેવાનો ભાવાર્થ એ છે કે દૈનિક ટ્રેકિંગની એન્ટ્રી આપણે સોમથી શનિ સુધી જ કરી શકીશું. રવિવારે છે એ આપણે દૈનિક ટ્રેકિંગની એન્ટ્રી છે એ કરી શકતા નથી. તો ક્વેશ્ચન ટ્રેકરના 15મા વર્ઝનની અંદર આપણને આ સુધારો થયેલો છે એવું જોવા મળે છે. ઓકે, હવે બીજી વાત એ છે કે અહીંયા આપણને પ્રસંગોમાં જઈએ છે તો પ્રસંગોના ઓપ્શન છે એ ખુલતા નહોતા. તો એ માટે તમે એ એક પ્રયુક્તિ છે કે અહીંયાથી તમે વધુમાં જશો અને અહીંયા જઈને આ એની જે લેંગ્વેજ છે, ભાષા છે, એ ભાષા જો હિન્દી હોય કે ગુજરાતી હોય તો એને તમે ઇંગ્લિશમાં કરી લેશો. એટલે બની શકે છે કે એ ઇવેન્ટ છે, પ્રસંગો છે એ આપણા રાબેતા મુજબ આવી જશે. એ સાથે પણ બીજી એક વાત કે ક્વેશ્ચન ટ્રેકર એપ્લિકેશનની અંદર તમામ વસ્તુ કરવા છતાં જો એ ઓપન થઈ રહ્યું નથી, બની શકે છે એક કોમેન્ટમાં એવું કહેવામાં આવ્યું હતું કે ગૃહ મુલાકાત મારી આવતી નથી. પરંતુ તમે જોઈ શકો છો ગૃહ મુલાકાતની અંદર આપણને હવે ફક્ત ને ફક્ત શું કરી શકીએ છીએ, આપણે 0થી 3 વર્ષના બાળકો, સગર્ભા અને ધાત્રી છે એમની જ ગૃહ મુલાકાત કરી શકીએ છીએ. બીજાની જે ગૃહ મુલાકાત હતી 3થી ને 6 વર્ષના બાળકોની એ નીકળી ગઈ છે. તો એ ગૃહ મુલાકાત અગાઉની માફક જે તમારે ઘણી બધી આવતી હતી એ હવે આવવાની નથી. છતાં પણ જો ગૃહ મુલાકાત છે એ ન આવતી હોય તો તમે શું કરી શકો છો કે તમે ક્વેશ્ચન ટ્રેકરની બહાર સાવ નીકળી જશો. ક્વેશ્ચન ટ્રેકર ઉપર તમે ક્લિક આપશો, આ રીતે એને દબાવી રાખશો તો અહીંયા તમને જોઈ શકાય છે કે એક એપ ઇન્ફો નામનું ઓપ્શન દેખાય છે. આ એપ ઇન્ફોમાં જશો, ત્યાં જઈ અને તમે એનો સ્ટોરેજ છે એ સ્ટોરેજ છે અહીંયા જોઈ શકાય છે, સ્ટોરેજ તમે ક્લિયર કરી દેશો. આ પ્રકારે તમે એનો સ્ટોરેજ ક્લિયર કરી નાખો છો તો એપ્લિકેશન છે એ ફરીવાર રિફ્રેશ થઈ જાય છે અને રાબેતા મુજબ છે એ કામ કરે છે. જો આપણે અહીંયા ફરી વખત જોઈ શકાય છે કે એ રાબેતા મુજબ એ એપ્લિકેશન છે એ રિફ્રેશ થઈ ગઈ છે. એમાં જો કોઈ કંઈ તકલીફ આવી રહી હતી એ તમામ દૂર થઈ ગઈ હશે. અહીંયાથી તમે એને નંબર દાખલ કરી
ઓકે, નંબર દાખલ કરીને તમે ઓપન કરી શકો છો, તો એ વ્યવહારે ખુલી જશે. તો આ હતી વાત નવા વર્ઝન 15ની અંદર આવેલા સુધારા વિશે. જલ્દીથી તેનો અપડેટ કરી લેશો અને નવા સુધારાઓ સાથે કામ કરશો. અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂર કરી લેશો, કારણ કે અમે આવા વિડીયો આપના માટે લેતા આવીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.